हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे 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 कृष्ण कृष्णा। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण। मंगलाचरण लईશું આપણે। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। सप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये।
वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सरस्वती गौरे वाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। तमनुपेतमपेतकृत्यं ओ द्वैपायनो विराकातक आजुआव पुत्रेति तन्मयतया सर्वोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति पुत्रेति तन्मयता तन्मयतया सर्वो विनेदु सर्वोऽभिनेदु तं तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्। स्वानुभावमखिलसारमेकम् अध्यात्मदीपमतीतीर्षतामोऽन्धम्। संसारिणां करुणयः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणया पुराणगुह्यम् तं तं व्याससूनुमुनीना नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव नरं चैव नरोत्तमम् नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरयेत्। जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवणकीर्तन। शृण्वतां स्वकथा कृष्ण पुण्य श्रवण कीर्तनः। यन्तस्तोय भद्राणि विदुनोति सुरेत्सिताम्। हृदयन्तोहभद्राणि विदुनोति सुरेप्सिताम्। अष्टकायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तमस्तुते भक्तिर्भवति नैष्ठिकी।
હરે કીર્તિકુમાર પ્રભુજી આજના ગભા વોરિયર્સના નામથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હીર હીર પટેલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, પિન્ની પાસવાલા માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, ધ્રુતિ પટેલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, પૂનમ મંડલ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, હેતલબેન મિસ્ત્રી માતાજી, રાજેશ્વરી ઠક્કર માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, ગુરુનાથ પ્રભુજી, મુકેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, નિર્મલા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અર્પિતા સોલંકી માતાજી, જલ્પા મકવાના માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈનેશ પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, હેમા રાજપૂત માતાજી અને કલ્યાણી પાત્રા માતાજી. ટોટલ 37 છે પ્રભુજી, 37. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વને, જપા વોરિયર્સ અને કીર્તિકુમાર પ્રભુજી તમને. આજે 31મો શ્લોક લઈશું આપણે. રાજપુત્રો વવૃદ્ધે હરે કૃષ્ણ. અવાજ આવે છે ને મારો? પ્રભુજી હવે આવો. રાજપુત્રો વવૃદ્ધે આસુ શુક્લ ઇવોડુપ આશુ આપૂર્ણમાણ પિતૃભિઃ કાષ્ટાભિરીવસોન્વહम् રાજપુત્રો વવૃદ્ધે આસુ શુક્લ ઇવોડુપ આપૂર્યમાણ પિતૃભિઃ કાષ્ટાભિરીવસોન્વહम् સરાજપુત્રો વવૃદ્ધે આસુ શુક્લ ઇવોડુપ આપૂર્યમાણ પિતૃભિઃ કાષ્ટાભિરીવસોન્વહम् પ્રભુજી. સરાજપુત્રો વવૃદ્ધે આસુ શુક્લ ઇવોપહ આપૂર્યમાણ પિતૃભિઃ કાષ્ટાભિરીવ સોમન્વહम्
काष्ठाभिरीव सोन्वहम् सराजपुत्रो ववृद्धे राजपुत्रो प्रवृद्धे आसु शुक्ल इवोडुपः आसु शुक्लइवो आपूर्यमाणः पितृभिः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरीव सोन्वहम् काष्ठाभिरीव सोन्वहम् सराजपुत्रो ववृधे राजपुत्रो ववृधे आसु शुक्ल इवोदितुपः आसु शुक्ल इवोडुपः आपूर्यमाणः पितृभिः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरीव सोन्वहम् काष्ठाभिरीव सोन्वहम् सराजपुत्रो ववृद्धे ववृद्धे आसु शुक्ल इवोदुपः आसु शुक्ल इवोडुपः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरीव सोन्वहम् काष्ठाभिरीव सोन्वहम् सराजपुत्र ववृद्धे ववृद्धे आशु शुक्ल इवोदुपः आसु शुक्लो इवोदुपः आपूर्यमाणः पितृभिः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरीव सोऽन्वहम् काष्ठाभिरीव सोन्वहम् सराजपुत्रो ववृद्धे राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुपः आसु शुक्ल इवोदुपः आपूर्यमाणः पितृभिः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरीव सोन्वहम् काष्ठाभिरीव सोन्वहम् राजपुत्रो ववृद्धे ववृद्धे आसु शुक्ल इवोडुपः आसु शुक्ल इवोडुपः आपूर्यमाणः
पूर्यमाणः पितृभिः पूर्यमाणः पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् काष्ठाभिरेव सोऽन्वहम् राजपुत्रो ववृधे राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुकः आशुक्लइवोडुकः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् काष्ठाभिरेव सोऽन्वहम् राजपुत्रो ववृद्धे राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुपः इवोडुपः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुपः आपूर्यमाण पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुपः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् राजपुत्रो ववृद्धे आशु शुक्ल इवोडुपः आपूर्यमाणः पितृभिः काष्ठाभिरिव सोऽन्वहम् શબ્દાર્થ લઈશું. સહ તે રાજપુત્ર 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 વવૃદ્ધે મોટા થવા લાગ્યો
વવૃદ્ધે લખાવા લાગ્યો. આશુ બહુ ઝડપથી. આશુ બહુ ઝડપથી ઝડપથી. શુક્લે શુક્લ પક્ષના. શુક્લે શુક્લ પક્ષના. ઈવ માફક. ઈવ માફક. માફક ઉડુપહ ચંદ્ર. ચંદ્ર આપૂર્યમાણ વૈભવથી. વૈભવથી. પિતૃભિઃ પિતૃઓ વડે. પિતૃભિઃ પિતૃઓ વડે. પિતૃઓ વડે. કાષ્ટાભિઃ કળાઓથી. કાષ્ટાભિઃ કળાઓથી. કળાઓથી. ઈવ ની જેમ. ઈવ જેમ. સહ તે. તે. અન્વહમ દિવસે દિવસે. અન્વહમ દિવસે દિવસે. અનુવાદ બાય હિઝ ડિવાઇન ગ્રેસ શ્રીમતી શ્રી ભક્તિ શ્રીમતી શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. શુક્લ પક્ષમાં ચંદ્રમાં જેમ દિન પ્રતિદિન વૃદ્ધિ પામે છે તેમ રાજકુમાર પરીક્ષિત પોતાના પિતામહોની કાળજીભરી દેખરેખમાં ઘણી ઝડપથી અને વૈભવશાળી રીતે મોટો થવા લાગ્યો. હરે કૃષ્ણ. 32મો શ્લોક. યક્ષમાણો સ્વમેધેન યક્ષમાણો સ્વમેધેન જ્ઞાતિ દ્રોહ જિહાસયા. રાજા લબ્ધ ધનો દત્યો. નાન્યત્ર કરદંડયો. યક્ષ્યમાણો સ્વમેધેન જ્ઞાતિ દ્રોહ જિહાસયા. રાજા લબ્ધ ધનો દબ્યો. નાન્યત્ર કરદંડયો. યક્ષ્યમાણો સ્વમેધેન જ્ઞાતિ દ્રોહ જિહાસવા. રાજા લબ્ધ ધનો દદ્યો. નાન્યત્ર કરદંડયો. પ્રભુજી. યક્ષ્યમાણો સ્વમેઘેન જ્ઞાતિ દ્રોહ જિહાસયા. રાજા લબ્ધ ધનો દદ્યો. નાન્યત્ર કરદંડયો.
यक्षमाणो स्वमेधेन ज्ञातिद्रोह जिहासया राजा लब्धधनो दध्यो नानयत्र करदण्डयोः यक्षमाणा अश्वमेधेन ज्ञातिद्रोह जिहासया जिहासया राजा लब्धधनो दध्यो नान्यत्र करदण्डयो करदण्डयोः यस्यमाणो स्वमेधेन स्वमेधेन ज्ञातिद्रोह जिहासया ज्ञातिद्रोह जिहासया राजा लब्धधनो दध्यो दध्यो नान्यत्र करदण्डयो नान्यत्र करदण्डयोः स्वमेघेन यक्षमाणो अश्वमेधेन ज्ञातिद्रोह जिहासया ज्ञातिद्रोह जिहासया लब्धधनो दद्यौ राजा लब्धधनो दध्यो नान्यत्र करदण्डयोः करदण्डयोः यक्षमाणो स्वमेधेन यक्षमाणो स्वमेधेन ज्ञातिद्रोह जिहासया राजा लब्धधनो दध्यो नान्यत्र करदण्डयो यक्षमाणो अश्वमेधेन ज्ञातिद्रोह जिहासया राजा लब्धनो दद्यौ नान्यत्र करदण्डयोः
કરદંડયો યક્ષ્યમાણો સ્વમેધેન જ્ઞાતિ દ્રોહજિહાસયા રાજા લબ્ધધનો દદ્યો કરદંડયો યક્ષ્યમાણોશ્વમેધેન જ્ઞાતિદ્રોહ જિહાસયા રાજા લબ્ધ ધનો દસ્યો નાન્યત્ર કરદંડયો યક્ષ્યમાણો સ્વમેધેન જ્ઞાતિદ્રોહ જિહાસયા રાજા લબ્ધધનો દત્યો નાન્યત્ર કરદંડયો યક્ષ્યમાણો સ્વમેધેન જ્ઞાતિદ્રોહ જિહાસયા રાજા લબ્ધધનો દત્યો નાન્યત્ર કરદંડયો શબ્દાર્થ લઈશું. યક્ષ્યમાણઃ કરવાની ઈચ્છા વાળો, અશ્વમેધેન અશ્વમેધ યજ્ઞ વડે, જ્ઞાતિદ્રોહ સંબંધીઓ સાથે લડવું તે, જિહાસયા મુક્ત થવા માટે, રાજા રાજા યુધિષ્ઠિર, લબ્ધ ધન ધન પ્રાપ્તિ માટે, દધ્યો તે વિશે વિચાર કર્યો, ન અન્યત્ર અન્યત્ર નહીં, કરદંડયો કરવેરા અને દંડ, અનુવાદ by his divine grace બરાબર તે વખતે રાજા યુધિષ્ઠિર પોતાના સગા સંબંધીઓ સાથે થયેલા પાપમાંથી મુક્ત થવા માટે અશ્વમેધ યજ્ઞ કરવાનો વિચાર કરી રહ્યા હતા.
પણ તેઓ મેળવવા માટે ચિંતિત હતા, કારણ કે તિજોરીમાં કર અને દંડ સિવાયની વધારાની કોઈ આવક ન હતી. ભાવાર્થ કોણ લેશે? લઈ લો પ્રભુજી. હા, માતાજી લો. હરે કૃષ્ણ. હું લઈ લઉં પ્રભુજી. એમાં રાજપુર માતાજીનો એન્ટ્રી છે. હા હા, હા, હું લઈ લઉં પ્રભુજી. હા, લઈ લો, લઈ લો. કેટલા 31મો કે 32મો? 32 માતાજી. 32 31 માં નથી ભાવાર્થ. હા હા. હરે શ્રી શીલા પ્રભુપાદ કી જય. જેવી રીતે બ્રાહ્મણો અને વિપ્રોનો રાજ્ય પાસેથી રાહત મેળવવાનો અધિકાર હતો, તેવી રીતે રાજાને પ્રજા પાસેથી કરવેરા અને દંડ ઉઘરાવવાનો અધિકાર હતો. કુરુક્ષેત્રના યુદ્ધ પછી રાજ્યની તિજોરી ખાલી થઈ ગઈ હતી અને કરવેરા તથા દંડ સિવાય અન્ય કોઈ ભંડોળ ન હતું. આ ભંડોળ માત્ર રાજ્યના અંદાજપત્ર માટે પૂરતું હતું અને વધારાના નાણાં ન હોવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા માટેનું ધન બીજી કોઈ રીતે મેળવવા માટે રાજા આતુર હતા. વિષ્ણુદેવની સૂચના પ્રમાણે મહારાજ યુધિષ્ઠિર આ યજ્ઞ સંપન્ન કરવા માંગતા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 33મો પણ ડિસાઈડ કરી લઈએ, પછી સમજુ તેને બધું આવતીકાલે લઈશું. તદભિપ્રેતમાલક્ષ્ય લક્ષ્ય ભ્રાતરોચ્યુતચોદિતઃ ધનમ પ્રહીણમાજહુ ઉદીચ્યામ દિશિ ભૂરિશ ईशां दिशि भूरिशः દભિપ્રેતમાલક્ષ્ય तदाभिप्रेतमालक्ष्य ભ્રાતરોચ્યુતચોદિતઃ भ्रातरोच्युतचोदितः ધનમ પ્રહીણમાર્જુર धनं प्रहीणमार्जहु ઉદીચ્યામ દિશિ ભૂરિશ उरीदीचां दिशि भूरिशः તદભિપ્રેતમાલક્ષ્ય तदाभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजर्हु धनं प्रहीणमाजहु उदीच्यां दिशि भूरिशः रुदिचां दिशि भूरिशः प्रभुजी तदम्बिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजहु
उदिच्यामदिशि भूरिशः दिशि भूरिशः तदभिप्रेतमालक्ष्य तदभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजहुर् धनं प्रहीणमाजहु उदीचां दिशि भूरिशः उदीचां दिशि भूरिशः तद्विप्रेतमालक्ष्य तदभिप्रेतमालक्ष्य भ्रातरो अच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणम् आजो धनं प्रहीणमाजहो उद्दिचामादिशि भूरिशः दिशि भूरिशः भूरिशः માતાજી સ્મરણ. तदभिप्रेतमालक्ष्य तदभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजहु धनं प्रहीणमाजहो उदीच्यां दिशि भूरिशः रुदिचां दिशि भूरिशः तदभिप्रेतमालक्ष्य तदभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजहु धनं प्रहीणमाजहो रुदिच्यां दिशि भूरिशः रुदिचां दिशि भूरिशः तदभिप्रेतमालक्ष्य तदाभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः धनं प्रहीणमाजहुर् धनं प्रहीणमाजहो उदीचां दिशि भूरिशः रुदिचां दिशि भूरिशः तदभिप्रेतमालक्ष्य तदाभिप्रेतमालक्ष्य भ्रातरोच्युतचोदितः भ्रातरोच्युतचोदितः
ધનમ પ્રહીણમાજહ્યુ હૃદિ ચ્યામ દિશિ ભૂરિશઃ દિશિ ભૂરિશ તદભિપ્રેતમાલક્ષ્ય તદભિપ્રેતમાલક્ષ્ય રાતરોચિતચોદિતઃ ધનમ પ્રહીણમાજહુરુતે દિશિ ભૂરિશઃ તદભિપ્રેતમાલક્ષ્ય ધનમ પ્રહીણામાજહુર્દિચામ દિશિ ભૂરિશઃ તદભિપ્રેતમાલક્ષ્ય ભ્રાતરોચ્યુતચોदितः ધનમ પ્રહીણમાજહુ તિથ્યામ દિશિ ભૂરિશઃ શબ્દાર્થ લઈ લઈએ. તત તેમની અભિપ્રેતમ મનની ઈચ્છાઓ આ લક્ષ્ય જોઈને તેમના ભાઈઓ અચ્યુત ભગવાન શ્રી કૃષ્ણ ચોદિતા નિસલાતી ધનમ ધન પ્રહીણમ એકઠું કરવા માટે આજ હું લાવ્યા ઉત્તર દિશામાં ઘણું અનુવાદ રાજાના રથની ઈચ્છાઓ જાણીને અચ્યુત ભગવાન શ્રી કૃષ્ણની સલાહ તેમના ભાઈ ઉત્તરમાંથી રાજા મરુત મૂકી ગયેલા તે ઘણું ધન લાવ્યા. શોભા માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શિલ પ્રભુપાદ દ્વારા શિલ પ્રભુપાદની જય. મહારાજ મરુત દુનિયાના મહાન સમ્રાટોમાંના એક મહારાજ યુધિષ્ઠિરથી લાંબા કાળ પૂર્વે તે રાજ્ય કરતા હતા. તેઓ મહારાજ અવિકસિતના પુત્ર હતા અને યમરાજ તરીકે જાણીતા સૂર્યદેવના પુત્ર
દેવતાના મહાન ભક્ત હતા. તેમના ભાઈ સંવર્ત દેવોના વિદ્વાન પુરોહિત બૃહસ્પતિના હરીફ હતા. તેણે શંકર યજ્ઞ નામનો એક યજ્ઞ કરાવ્યો હતો અને તેનાથી ભગવાન એટલા પ્રસન્ન થયા હતા કે પ્રસન્ન થઈને તેને એક પર્વતનું સોનાનું શિખર આપી દીધું હતું. આ સુવર્ણ શિખર હિમાલય પર્વતમાં ક્યાંક આવેલું છે. આધુનિક સાહસિકો ત્યાં તેની શોધખોળ કરી શકે છે. તેઓ એટલા શક્તિશાળી સમ્રાટ હતા કે યજ્ઞ દિવસની સાંજે ઇન્દ્ર, ચંદ્ર અને બૃહસ્પતિ જેવા દેવતાઓ તેમના મહેલની મુલાકાત લેતા હતા. તેમની પાસે સુવર્ણ શિખર હતું, તેથી તેમની પાસે અઢળક સુવર્ણ હતું. તેમની યજ્ઞશાળાનો ચંદરવો સંપૂર્ણપણે સોનાનો બનેલો હતો. તેમના દૈનિક યજ્ઞની ભોજન પ્રસાદી ઝડપથી તૈયાર કરવા માટે વાયુલોકના કેટલાક રહેવાસીઓને બોલાવવામાં આવતા હતા. યજ્ઞ મહોત્સવની દેવસભાનું અધ્યક્ષ સ્થાન વિશ્વ દેવો લેતા હતા. પોતાના અવિરત ધર્મ કાર્યોને લીધે તેઓ પોતાના રાજ્યમાંથી સર્વ પ્રકારના રોગોને દૂર કરી શક્યા હતા. તેમના મહાન યજ્ઞોને લીધે દેવલોક અને પિતૃલોક જેવા ઉચ્ચ ગ્રહોના બધા રહેવાસીઓ તેમના પર ખૂબ પ્રસન્ન થયા હતા. દરરોજ વિદ્વાન બ્રાહ્મણોને તેઓ પથારીઓ, આસનો, વાહનો અને પૂરતા સોનાનું દાન કરતા હતા. ઉદાર દાન અને અસંખ્ય યજ્ઞો કરવાને લીધે સ્વર્ગના રાજા ઇન્દ્રદેવ તેમના પર ખૂબ પ્રસન્ન થયા હતા અને હંમેશા તેમના કલ્યાણની કામના કરતા હતા. તેમના ધર્મ કાર્યોને લીધે તેઓ આજન્મ યુવાન રહ્યા હતા અને પોતાની સુખી પ્રજા, મંત્રીઓ, પત્ની, પુત્રો અને ભાઈઓની સાથે રહીને તેમણે આ પૃથ્વી પર 1000 વર્ષ સુધી રાજ્ય કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેમના ધર્મ કાર્યોના ઉત્સાહના વખાણ કર્યા હતા. તેમણે પોતાની એકની એક પુત્રીને મહર્ષિ અંગિરાને પરણાવી હતી અને તેમની શુભાશીષોથી તેને સ્વર્ગલાભ થયો હતો. સર્વપ્રથમ તો તેઓ પોતાના યજ્ઞનું પુરોહિત પદ વિદ્વાન બૃહસ્પતિને આપવા ઈચ્છતા હતા, પણ બૃહસ્પતિ દેવે એ સ્થાનનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો, કારણ કે રાજા પૃથ્વી પરના એક મનુષ્ય હતા. આથી તેઓ ઘણા દિલગીર થયા હતા. પણ નારદ મુનિની સલાહથી તેમણે સંવર્તને તે સ્થાને બેસાડ્યો અને તેમનું કાર્ય પાર પાડ્યું હતું. અમુક પ્રકારના યજ્ઞની સફળતા સંપૂર્ણપણે તે યજ્ઞના પુરોહિત પર આધાર રાખે છે. આ યુગમાં સર્વ પ્રકારના યજ્ઞો નિષિદ્ધ છે, કારણ કે કહેવાતા બ્રાહ્મણોમાં કોઈ વિદ્વાન પુરોહિત નથી. બ્રાહ્મણની લાયકાત મેળવ્યા વિના બ્રાહ્મણ પુત્ર હોવાથી ચાલે એમ માનીને ચલાવે છે. તેથી આ કલિયુગમાં માત્ર એક જ પ્રકારના યજ્ઞની ભલામણ કરેલી છે, તે છે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ શરૂ કરેલો સંકીર્તન યજ્ઞ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો આજે સેશન અહીં પૂરું કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગંગરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. સ્વાતિ કરકર માતાજીએ સુખમાં સેવા કરી. કૃષ્ણ ભગવાનની ચરણ કમળમાં તેમની નિષ્ઠિકી ભક્તિ થાય તેવી આપણે પ્રાર્થના કરીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ.